હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 30મી મેના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. માત્ર ટેલિગ્રામમાં જઈ સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણી ટેલિગ્રામ ચેનલ તમને જોવા મળશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરો સ્ટાર એજ્યુકેશન, આ પ્રકારે આપણા ઓફિશિયલ લોગોવાળી એપ્લિકેશન તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. શરૂ કરીએ આજના 30મી મેના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ કયા રાજ્યના એક મકાક એટલે કે એક પ્રકારનું વાંદરું હોય, બરાબર, એને સેલા પાસના નામ ઉપરથી નામ આપેલું છે. આ વાંદરું મળી આવ્યું છે અરુણાચલ પ્રદેશમાંથી અને એને સેલા પાસના નામ ઉપરથી નામ આપવામાં આવેલું છે. તો ઓપ્શન બી આપણો કરેક્ટ આન્સર થશે. હાલમાં જ અરુણાચલ પ્રદેશનું એક મકાક છે અથવા તો વાંદરું છે, બરાબર, એની નવી પ્રજાતિ મળી આવી છે. બરાબર, અહીં તમે ઇમેજમાં જુઓ છો. બરાબર, આ અરુણાચલ પ્રદેશમાંથી મળી આવેલું છે. ઓકે, આને નામ આપેલું છે ધ સેલા મકાક અથવા તો મકાક સેલાઈ પણ કહેવાય છે આને. તો આ બંનેમાંથી કોઈ પણ ઓપ્શનમાં તમને આપી શકે છે. બરાબર, બાકી અરુણાચલ પ્રદેશ છે, બીજા પણ 2-3 કારણોથી ન્યૂઝમાં હતું. નેશનલ ટાઈગર કન્ઝર્વેશન ઓથોરિટી એની 20મી બેઠકનું આયોજન અરુણાચલ પ્રદેશમાં થયેલું હતું. પક્કે ટાઈગર રિઝર્વ છે, બરાબર, ત્યાં એનું આયોજન થયેલું હતું. અને બાકી અરુણાચલ પ્રદેશ અને મિઝોરમ છે એનો સ્થાપના દિવસ 20મી ફેબ્રુઆરી હતો. ડોર્નિયલ 228 એરક્રાફ્ટ છે, એને અરુણાચલ પ્રદેશ ખાતેથી પોતાની પહેલી ઉડાન ભરેલી હતી ડોર્નિયર એરક્રાફ્ટે, અને આ એરક્રાફ્ટ બનાવે છે હિન્દુસ્તાન એરોનોટિક્સ લિમિટેડ. બરાબર, તો એ પણ આપણે યાદ રાખશું. બાકી તોરગિયા ફેસ્ટિવલની ઉજવણી પણ અરુણાચલ પ્રદેશમાં થઈ હતી. અને કેસરે હિન્દ બટરફ્લાય છે એને અરુણાચલ પ્રદેશે પોતાની સ્ટેટ બટરફ્લાય જાહેર કરેલી હતી. તો આ બધા પોઈન્ટ છે એ પરીક્ષામાં અહીંથી ક્વેશ્ચન આવી શકે છે. બાકી મુખ્યમંત્રી ત્યાં છે પેમા ખાંડુ અને રાજ્યપાલ છે બીડી મિશ્રા. ચાલો, એના પછીનો ક્વેશ્ચન આવી ગયો છે આપણી સામે, વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ ક્યારે ઉજવાયેલો? વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ છે, આની ઉજવણી થઈ હતી હાલમાં જ 29મી મેના રોજ. તો 29મી મે હતો વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ 29મી મે 2022ના રોજ વિશ્વ પાચન સ્વાસ્થ્ય દિવસની ઉજવણી કરવામાં આવેલી હતી. અંગ્રેજીમાં આનું નામ યાદ રાખજો, વર્લ્ડ ડાયજેસ્ટિવ હેલ્થ ડે. પાચનના સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતતા ફેલાવવા દિવસ ઉજવાય છે. બાકી થીમ આની યાદ રાખીશું, કોલોરેક્ટલ કેન્સર પ્રિવેન્શન ગેટિંગ બેક ઓન ટ્રેક. કોલોરેક્ટલ કેન્સર પ્રિવેન્શન ગેટિંગ બેક ઓન ટ્રેક. બરાબર, તો આ એની થીમ છે. અને બાકી 29મી મે છે બીજો પણ એક અગત્યનો દિવસ છે, ઇન્ટરનેશનલ ડે ઓફ યુનાઇટેડ નેશન્સ પીસકીપર. સંયુક્ત રાષ્ટ્રના શાંતિ રક્ષકો છે, અથવા તો શાંતિ દૂતો પણ કહેવાય, અથવા તો શાંતિ રક્ષકો. તો સંયુક્ત રાષ્ટ્રના શાંતિ રક્ષકો છે એનો આંતરરાષ્ટ્રીય દિવસ છે. બરાબર, એ પણ 29મી મે હોય છે. 29મી મે હજી પણ એક અગત્યનો દિવસ હતો. કયો હતો? આંતરરાષ્ટ્રીય માઉન્ટ એવરેસ્ટ ડે. બરાબર, તો આ પણ આંતરરાષ્ટ્રીય એવરેસ્ટ ડે અથવા તો માઉન્ટ એવરેસ્ટ ડે. બરાબર, આ પણ 29મી મે હોય છે. તો આ 3 અગત્યના દિવસો 29મી મેમાં આપણે યાદ રાખીશું. હાલમાં જ કયા સ્થળેથી ગ્લોબલ ઓર્ગેનિક એક્સપો 2022 છે એનું આયોજન કરવામાં આવેલું છે? ગ્લોબલ ઓર્ગેનિક એક્સપો 2022નું આયોજન નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું છે. તો આપણો આન્સર ઓપ્શન ડી થશે. હાલમાં જ આ ગ્લોબલ ઓર્ગેનિક એક્સપો 2022 છે એનું આયોજન નવી દિલ્હી ખાતેથી કરવામાં આવેલું હતું. વર્ષ 2022ના રોજ છે આનું કેટલામું સંસ્કરણ હતું? વર્ષ 2022ના રોજ આનું 3જું સંસ્કરણ હતું. કેટલામું હતું? 3જું. બાકી આની 2022 માટેની આની થીમ છે, થીમ પણ પૂછી શકે તમને. તો પ્રોફિટેબિલિટી ફોર હ્યુમાનિટી, આ એની થીમ છે. થીમ પણ આપણે યાદ રાખીશું. બરાબર, ગ્લોબલ ઓર્ગેનિક એક્સપો છે, બરાબર, 2022નું એનું ઉદ્ઘાટન કોણે કરેલું હતું એવો પ્રશ્ન પણ પૂછી શકે. તો એનું ઉદ્ઘાટન કરેલું હતું કેન્દ્રીય મંત્રી નરેન્દ્રસિંહ તોમરે. ઓકે, અને બાકી આ કયા મંત્રાલય હેઠળ આવે છે? આ ખાદ્ય અને પ્રસંસ્કરણ મંત્રાલય હેઠળ આવે છે, જેના મંત્રી પશુપતિ કુમાર પારસ છે.
હાલમાં જ ભારતની કેટલી સ્ટાર્ટઅપ કંપની છે જેને ટેકનોલોજી પાયોનિયર કમિટીની અંદર સામેલ કરવામાં આવેલી છે? તો કુલ ભારતની 5 કંપનીઓ છે, સ્ટાર્ટઅપ કંપનીઓ, જેને આમાં સામેલ કરેલી છે. આ જે પહેલ છે એ કોની છે? વર્લ્ડ ઇકોનોમિક ફોરમની પહેલ છે. તો ટેકનોલોજી પાયોનિયર કમિટી છે એ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની એક પહેલ છે, જેમાં ભારતની કુલ 5 સ્ટાર્ટઅપ કંપનીઓ સામેલ થઈ છે. ઓકે, આ 5 કંપનીઓ કઈ છે? એક તો છે વાહન, બીજી છે પાંડો, બીજી છે પ્રોઇન, ચોથી સ્માર્ટ કોઈન અને પાંચમી છે રેકિકાલ. તો આ 5 કંપનીઓના નામ યાદ રાખીશું. 5 કંપનીઓ છે ભારતની સ્ટાર્ટઅપ કંપનીઓ છે જે આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમની અંદર સામેલ થઈ છે. વર્લ્ડ ઇકોનોમિક ફોરમની વાત કરું તો એની સ્થાપના 24 જાન્યુઆરી 1971 થઈ હતી. મુખ્ય મથક એનું સ્વિટ્ઝરલેન્ડના જીનીવામાં આવેલું છે. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ એ કયા દેશોની વિદેશ યાત્રા પર 2022 દરમિયાન ગયેલા? મે 2022 દરમિયાન. તો હમણાં જ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ છે, બરાબર, એ 2 દેશોની વિદેશ યાત્રાએ ગયેલા, જમૈકા અને સેન્ટ વિન્સેન્ટ એન્ડ ગ્રેનેડિન. તો આપણો આન્સર ઓપ્શન સી થશે. બંને દેશોની વિદેશ યાત્રાએ ગયેલા છે, તો આપણો આન્સર એ અને બી બંને આપણો આન્સર આવશે. જમૈકા અને સેન્ટ વિન્સેન્ટ એન્ડ ગ્રેનેડિન્સ આ બંને દેશોની મુલાકાત લેશે. જમૈકાની અંદર એમણે એક રોડનું ઉદ્ઘાટન કરેલું. આ રોડનું ઉદ્ઘાટન છે, બરાબર, આ રોડનું નામ છે ડોક્ટર ભીમરાવ આંબેડકરના નામ ઉપરથી રાખવામાં આવેલું છે, બરાબર, અને એનું ઉદ્ઘાટન રામનાથ કોવિંદે ત્યાં કરેલું. બાકી 2022માં એમણે સૌથી પહેલી જે વિદેશ યાત્રા કરેલી હતી રામનાથ કોવિંદે તુર્કમેનિસ્તાન અને નેધરલેન્ડની કરેલી હતી. ત્યારબાદ આ એમની બીજી વિદેશ યાત્રા છે 2022માં, બરાબર. અને આ જમૈકાની વાત કરું તો ત્યાં 3% ભારતીય લોકો વસવાટ કરે છે અને જમૈકાની રાજધાની કિંગસ્ટન છે અને સેન્ટ વિન્સેન્ટ અને ગ્રેનેડિન્સની રાજધાની શું છે? કિંગ્સટાઉન છે. જો બેમાં થોડો ડિફરન્સ છે. રાજધાની પૂછી શકે તમને, બરાબર. જમૈકાની કિંગસ્ટન છે, બરાબર, અને સેન્ટ વિન્સેન્ટ એન્ડ ગ્રેનેડિન્સની કઈ છે? કિંગ્સટાઉન છે. એના પછીનો ક્વેશ્ચન છે, હાલમાં જ ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ હોમોફોબિયા, ટ્રાન્સફોબિયા અને બાયોફોબિયા, તો આની ઉજવણી ક્યારે કરવામાં આવેલી હતી? તો આની ઉજવણી કરવામાં આવેલી હતી હાલમાં જ 17મી મેના રોજ, બરાબર. તો હાલમાં જ ઇન્ટરનેશનલ ડે અગેન્સ્ટ હોમોફોબિયા, ટ્રાન્સફોબિયા અને બાયોફોબિયા, આની ઉજવણી 17મી મે 2022ના રોજ કરવામાં આવી હતી. કરેક્શન કરી લેજો, અહીંયા 27 લખેલું છે પણ આનો આન્સર આવશે 17 મે. તો 17 મે 2022ના રોજ આની ઉજવણી કરવામાં આવે છે, બરાબર. આની સૌથી પહેલી વખત ઉજવણી થઈ હતી 2005માં. 2022 માટે આની થીમ યાદ રાખી શકો છો. તો 2022 માટે આની થીમ છે અવર બોડીઝ, અવર લાઈવ્સ, અવર રાઇટ્સ. તો 2022 માટે આની આ થીમ છે, બરાબર. અને બાકી હોમોફોબિયા છે, બરાબર, કોઈ ગે છે, લેસેબિયન છે, તો આ બધી છે પેલા WHO બીમારી ગણતો હતો, બરાબર. WHO દ્વારા આને બીમારી ગણવામાં આવતી હતી, બરાબર. તો ત્યારબાદ છે 17મી ફેબ્રુઆરી 1990 આ દિવસે છે WHO છે, બરાબર, એને આ ત્રણેયને બીમારી ગણવાનું બંધ કરી દીધું અને જે વ્યક્તિઓ આ તમામ બાબતો સાથે સંકળાયેલા છે, બરાબર, તો એના અધિકારો છે, બરાબર, એના પ્રત્યે જાગૃતતા ફેલાવવા માટે આ દિવસ ઉજવે છે, બરાબર. ચાલો હવે ચર્ચા કરીએ આજના ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ વર્લ્ડ હંગર ડે અથવા તો વિશ્વ ભૂખ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? વર્લ્ડ હંગર ડે દર વર્ષે 28મી મેના રોજ ઉજવાય છે. તો આ વખતે પણ 28મી મે ઉજવાયેલો હતો વર્લ્ડ હંગર ડે અથવા તો વિશ્વ ભૂખ દિવસ. એસબીઆઈ એમનો એક ઇકોરેપનો રિપોર્ટ આવે છે, એના અનુમાન પ્રમાણે ભારતનો જે જીડીપી છે નાણાકીય વર્ષ 2022 માટે કેટલો રહેવાનું અનુમાન લગાડેલું છે? તો નાણાકીય વર્ષ 2022 માટે આનું રહેશે 8.2 થી 8.5% વચ્ચે ભારતનો જીડીપી. ત્યાર પછીનો ક્વેશ્ચન છે, કેન્દ્રીય મંત્રી જીતેન્દ્રસિંહ એમના દ્વારા ભારતના સૌપ્રથમ લવેન્ડર ફેસ્ટિવલ છે એનું આયોજન કયા સ્થળેથી કરવા અંગે જાહેરાત કરવામાં આવેલી છે? તો આ ફેસ્ટિવલ છે જમ્મુ કાશ્મીરમાં થશે. જમ્મુ કાશ્મીરમાં કઈ જગ્યાએ થશે? ડોડા જિલ્લામાં, અને ડોડા જિલ્લાનું ગામ પણ યાદ રાખજો, ભાદરવા, બરાબર. તો જમ્મુ કાશ્મીરના ડોડા જિલ્લાના ભાદરવા ખાતે આ સૌથી પહેલો લવેન્ડર ફેસ્ટિવલનું આયોજન થશે. આ જાહેરાત કરી છે કેન્દ્રીય મંત્રી જીતેન્દ્ર સિંઘે. હાલમાં ચર્ચામાં રહેલ એન્ડ્યુરન્સ મિશન આ કયા ગ્રહ સાથે સંકળાયેલું છે? આ પૃથ્વી સાથે સંકળાયેલું છે.
હવે આ ગ્રહ જે મિશન છે એન્ડ્યોરન્સ મિશન નાસાનું, આ શું છે? તો એન્ડ્યોરન્સ મિશન છે, બરાબર, જેમ કેમ પૃથ્વી ઉપર જીવન સંભવ છે, તો એમ પૃથ્વીના જે પાડોશી ગ્રહો છે, બરાબર, પૃથ્વીના પાડોશી ગ્રહ કયો છે? પૃથ્વી કોની વચ્ચે આવેલી છે? શુક્ર અને મંગળની વચ્ચે આવેલી છે, બરાબર. તમે સૂર્યમંડળથી ચડતો ક્રમ જોવો તો બુધ, શુક્ર, પૃથ્વી, મંગળ, ગુરુ, શનિ. તો પૃથ્વી કયા બે ગ્રહની વચ્ચે આવી? મંગળ અને શુક્રની વચ્ચે આવેલી છે, બરાબર. તો જે પૃથ્વીના જે પાડોશી ગ્રહો છે મંગળ અને શુક્ર, ત્યાં જીવન કેમ સંભવ નથી, એના અભ્યાસ પ્રત્યે જાણકારી મેળવવા માટે નાસા મિશન કરે છે, જેનું નામ છે એન્ડ્યોરન્સ મિશન. હાલમાં જ ભારત અને કયા દેશની નૌસેના વચ્ચે દક્ષિણ પશ્ચિમી હિન્દ મહાસાગર છે, બરાબર, ત્યાં રીયુનિયન આઇલેન્ડમાં એક અભ્યાસનું આયોજન કરવામાં આવેલું છે. તો આ ભારત અને ફ્રાન્સ વચ્ચે થયેલો છે દક્ષિણ પશ્ચિમી હિન્દ મહાસાગરમાં રીયુનિયન આઇલેન્ડની અંદર ભારત અને ફ્રાન્સની નૌસેના વચ્ચે આ અભ્યાસ થયેલો છે. કેન્દ્રીય મંત્રી કિશન રેડ્ડી એમણે કઈ બૌદ્ધ ગુફા છે ત્યાં સાર્વજનિક સુવિધાઓ છે એનું લોકાર્પણ કરેલું છે? તો સાર્વજનિક સુવિધાનું લોકાર્પણ કરેલું છે કન્હેરીની ગુફામાં, અને એ આવેલી છે મહારાષ્ટ્રમાં. હાલમાં જ સૌપ્રથમ ઇન્ટરનેશનલ માઇગ્રેશન રિવ્યુ ફોરમ એનું આયોજન કયા સ્થળે કરવામાં આવેલું હતું? આનું આયોજન થયેલું હતું ન્યુયોર્ક ખાતે, બરાબર. આમાં ખાલી લોકેશન યાદ રાખજો, આમાં એટલું બધું કઈ અગત્યનું ખાસ યાદ રાખવા જેવું છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, હાલમાં જ ચર્ચામાં રહેલ ટેરા લુના આ શું છે? ટેરા લુના એક ક્રિપ્ટોકરન્સી હતી. રાતોરાત છે આનું જે મૂલ્ય છે એકદમ ઝીરોની નજીક આવી ગયું. તો આ બાબતથી ચર્ચામાંથી ઘણા લોકોને કરોડોનું નુકસાન થયેલું છે આ ક્રિપ્ટોકરન્સીની અંદર. અને બાકી તમને જણાવું કે સેન્ટ્રલ આફ્રિકન રિપબ્લિક છે, બરાબર, એ હાલમાં જ એમણે ક્રિપ્ટોકરન્સી છે, બરાબર, એને અધિકારિત મુદ્રા એટલે કે ઓફિશિયલ મુદ્રા પણ જાહેર કરેલી હતી ક્રિપ્ટોકરન્સીને. અને સૌથી પહેલો દેશ કયો બન્યો હતો જેમણે ક્રિપ્ટોકરન્સીને ઓફિશિયલ મુદ્રા જાહેર કરેલી હતી? તો એ બન્યું તો અલ સ્વાડોર. તાજેતરમાં કયા રાજ્ય છે એને શ્રેષ્ઠા યોજના અથવા તો શ્રેષ્ઠા પ્રોજેક્ટ છે એના માટે છે વિશ્વ બેંક દ્વારા સહાયતા આપવામાં આવી છે? તો શ્રેષ્ઠા પ્રોજેક્ટ છે હેલ્થકેર સિસ્ટમ સુધારવાનો પ્રોજેક્ટ છે. આ ગુજરાત રાજ્યનો પ્રોજેક્ટ છે, અને આમાં કુલ $500 મિલિયન આખો પ્રોજેક્ટ છે, જેના માટે વર્લ્ડ બેંકે કેટલી સહાયતા મંજૂર કરી છે? તો કે $350 મિલિયન રકમની મંજૂરી આપી છે વર્લ્ડ બેંકે. બાકીની ગુજરાત સરકાર ખર્ચો કરશે. ઓકે, અને આનું પૂરું નામ પણ પૂછી શકે, સિસ્ટમ રિફોર્મ ઇન્ડિવિજ્યુઅલ ફોર ટ્રાન્સફોર્મ હેલ્થ અચીવમેન્ટ ઇન ગુજરાત. આ એની પૂરું નામ છે. તાજેતરમાં કયા દેશમાં ધ લેસેન્ટ પ્લેનેટરી હેલ્થના રિપોર્ટ અનુસાર છે વાયુ પ્રદૂષણના કારણે સૌથી વધુ મૃત્યુ નોંધાયા છે? તો આ આપણો ભારત છે. ભારતમાં વાયુ પ્રદૂષણના કારણે આ રિપોર્ટ પ્રમાણે છે સૌથી વધુ મૃત્યુ નોંધાયેલા છે, અને કુલ કેટલા? 16.7 લાખ મૃત્યુ નોંધાયેલા છે. સમગ્ર વિશ્વની વાત કરું, બરાબર, તો 66.7 લાખ. હાલમાં જ ભારતના કયા મંત્રાલયે રાષ્ટ્રીય સ્ટાર્ટઅપ સલાહકાર પરિષદ છે એની બેઠકમાં નાવિક ગ્રાન્ટ ચેલેન્જનું લોન્ચિંગ કરેલું છે? વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રાલય કરેલું છે. બાકી નાવિકનું પૂરું નામ પૂછી શકે, નેવિગેશન ઇન્ડિયન કોન્સ્ટિલેશન આ નાવિકનું પૂરું નામ છે. નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ બાંગ્લાદેશના પ્રધાનમંત્રીએ ભારતને બાંગ્લાદેશના કયા બંદરનો ઉપયોગ કરવાનો આગ્રહ કર્યો છે? તો બાંગ્લાદેશ છે, બરાબર, એને આગ્રહ કર્યો છે ચિત્તોગોંગ બંદર છે એનો ઉપયોગ કરવા માટે આગ્રહ કરેલો છે, અને ચિત્તોગ્રામ બંદર પણ કહેવાય છે. તો બંને યાદ રાખજો, ગમે એ ઓપ્શનમાં આપે. હાલમાં કયા દેશના એક નાગરિક છે એને પોતાના દેશની સ્કૂલમાં ફાયરિંગ કરી અને જેમાં 11 વિદ્યાર્થીઓ શહીદ થયા છે? તો અમેરિકામાં આ ઘટના બનેલ છે. અમેરિકા છે ત્યાં દરેક વ્યક્તિને આસાનીથી લાયસન્સ આપવામાં આવે છે, હથિયારો રાખવા માટેનું ગન છે રાખવાનું લાયસન્સ આપવામાં આવે છે. દરેક વ્યક્તિ પોતાની પાસે અમેરિકામાં ગન રાખી શકે છે. આપણે ઇન્ડિયામાં કોઈ સામાન્ય વ્યક્તિ છે એ ગન નથી રાખી શકતો, બરાબર, પરંતુ અમેરિકામાં એવો નિયમ છે. અમેરિકામાં દરેક નાગરિક છે પોતાની પાસે ગન રાખી શકે છે, બરાબર, પોતાની સેફટી માટે, બરાબર. અને ત્યાં એટલા માટે થઈને જ આવા 3-4 મહિને એકાદ બનાવતા આવા તમને અમેરિકાની અંદર જોવા મળતા જ હશે. ક્યારેક ને ક્યારેક તમે ન્યૂઝમાં જોયેલું હશે, બરાબર. આ તો આજનો વિડીયો 30મી મેનો. મળીએ આવતીકાલે 31મી મેના વિડીયોમાં, વિશ્વ તમાકુ નિષેધ દિવસના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.